અંતિમ સંસ્કાર માટે સૌથી શ્રેષ્ઠ છે. ભારતનું સૌથી જૂનું શહેર એટલે બનારસ. કોઈ તેને કાશી કહે છે, કોઈ કહે છે વારાણસી. શિવની આ નગરી છે, એવું કહેવાય છે કે 5000 વર્ષ જૂનું આ શહેર છે. આજના વિડીયોમાં આપણે ફરીશું આ કાશી બનારસ. ગુજરાતથી લગભગ 1100 કિલોમીટરનું અંતર કાપીને અત્યારે આપણે આવી ચૂક્યા છીએ ઉત્તર પ્રદેશમાં આવેલા વારાણસીમાં. અમદાવાદથી ડાયરેક્ટ ટ્રેન પણ તમને વારાણસી જવા માટે મળી જવાની છે. વારાણસી પહોંચ્યા બાદ સૌપ્રથમ અમે એક હોટલમાં રૂમ રાખી લીધી. જરા આ હોટલની રૂમ પણ તમને દેખાડી દઈએ. તો ચાલો આપણે હવે રૂમમાં આવી ગયા છીએ. મારો જે રૂમ છે ને એ નોન એસી છે, બાકી આ હોટલમાં એસી રૂમ પણ તમને મળી જશે. આ છે સાદો અને સિમ્પલ બેડ, જ્યાં બે મોટા અને નાનું બાળક હોય તમારે તો એટલા લોકો અહીંયા સૂઈ શકે તેવી વ્યવસ્થા છે. આખો રૂમ તમને હું દેખાડું દૂરથી, તો કંઈક આ મુજબની સાઇઝ તમને મળવાની છે. ખાસો મોટો રૂમ છે, અહીંયા પડદા છે. આ બહારનું દૃશ્ય તમે જોઈ શકો છો. અહીંયા થોડો ગેપ છે, થોડી જગ્યા છે, એનો તમે યુઝ કરવો હોય તો કરી શકો છો. અહીંયા નાવા ધોવાની વ્યવસ્થા છે અહીંયા. તો બસ આ મુજબનો રૂમ તમને આ હોટલમાં મળવાનો છે. અને માની લો કે તમારે આ જગ્યાએ રૂમ રાખવો છે અથવા તો કંઈક ઇન્ફોર્મેશન જોઈએ છે, તો એ નંબર પણ જરા જે છે નોંધી લેજો. થોડા ફ્રેશ થઈને હવે આપણે નીકળી ચૂક્યા છીએ વારાણસી ફરવા માટે. તો બનારસ જેટલું જાણીતું કાશી વિશ્વનાથ મંદિર માટે છે, જેટલું જાણીતું પોતાના પાન માટે છે, એટલું જ જાણીતું છે પોતાની બનારસી સાડીઓ માટે. અહીંયા બનારસની નાની નાની ગલીઓમાં અનેક તમને એવી દુકાનો મળી જશે જ્યાં ઓરિજિનલ બનારસી સાડીઓ જેની રેન્જ 500 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે એ તમને મળી જશે. જુઓ સામે પણ ઘણી બધી દુકાનો છે, આખી માર્કેટમાં ફરતી બાજુ તમને આવી દુકાનો મળી જવાની છે જ્યાં તમે જઈ અને સાડી પસંદ કરી શકો છો. તો હવે પછીનો આપણો જે પોઈન્ટ છે બનારસમાં તે છે કાળ ભૈરવ મંદિર. આ મંદિર સુધી આવવા માટે પણ તમારે નાની નાની ગલીઓ પસાર કરવી પડે. જો આ છે બાબા શ્રી કાળ ભૈરવનાથ મંદિર. તો અંદરથી કંઈક આવું લાગે છે કાશી બનારસનું કાળ ભૈરવનું આ મંદિર. વારાણસીની લસ્સી જગવિખ્યાત છે. અહીંની નાની નાની ગલીઓમાં તાજા દહીંમાંથી તમારી સામે જ લસ્સી બનાવી આપવામાં આવે છે. માત્ર 50 રૂપિયાનો મોટો ગ્લાસ તમારા શરીરને ગરમી અને ડિહાઈડ્રેશનથી તો બચાવે જ છે, સાથે સાથે લસ્સીનો સ્વાદ તમને બીજો ગ્લાસ પીવા લલચાવી દે છે. હવે બનારસ આવો અને બનારસી પાન ના ખાવ તે કેમ ચાલે? વર્લ્ડ ફેમસ છે બનારસી પાન. આપણે પણ એક મીઠું પાન ઓર્ડર કરી દીધું. જુઓ બની ગયું છે આપણું બનારસી મીઠું પાન. જો ઘણી બધી વસ્તુઓ નાખી છે, ઓછામાં ઓછી 15-20 વસ્તુઓ, અને આના છે માત્ર ને માત્ર 30 રૂપિયા. જો ભાઈ પાન ખાય ને અમે પણ બનારસી પાનવાળા થઈ ગયા. થઈ ગયા પાન બનારસવાળા. 30 રૂપિયામાં આવું પાન આખા ગુજરાતમાં ક્યાંનો પણ, એની ગેરંટી ક્યાંય મળે નહીં. હવે આપણે જઈશું વારાણસીના ગંગા કિનારે, જ્યાં એક બોટમાં બેસી ગંગા આરતી અને કાશી વિશ્વનાથ મંદિરના દર્શન કરીશું. ભાઈ જે રાજઘાટ કહેવાય છે, જો આ છે ગંગા કિનારો રાજઘાટ, અને ત્યાં તમે સંત શિરોમણિ ગુરુ રવિદાસજી છે એમનું મંદિર પણ છે. તો દોસ્તો અમારે જે કાશી છે એના અલગ અલગ ઘાટ જોવાના છે, અને એના માટે અમે આવી ગયા છીએ એક બોટમાં. જો આ પ્રકારની બોટ છે જેમાં બેસી અને અમે જઈશું. આ જે બોટ છે એક વ્યક્તિના 300 રૂપિયા લઈ અને તમને લગભગ 2 કલાક સુધી અલગ અલગ ઘાટ ફેરવશે. સાથે જે બનારસની આરતી છે એ પણ તમે આ બોટમાં બેસી ગંગા નદીમાંથી જોઈ શકશો. જો આ પ્રકારની અલગ અલગ બોટ હોય છે. કાશી એટલે કે બનારસમાં જે ગંગા કિનારો છે એની ગંગા કિનારાની આસપાસ અનેક ઘાટ છે જોવાલાયક. હવે જો તમે એક પછી એક ચાલીને અથવા તો રિક્ષામાં જશો તો દરેક ઘાટ જોવા તમારા માટે થોડા મુશ્કેલ બની જશે. પણ જો તમે આવી કોઈ બોટ કરી લેશો અને બોટના માધ્યમથી જો તમે આખો ગંગા કિનારો ફરશો તો લગભગ લગભગ મોટાભાગના તમામ જે ઘાટ છે એના દર્શન તમને આના માધ્યમથી થઈ જશે. હવે દોસ્તો સામે તમને જે ઘાટ દેખાય છે ને એ છે ત્રિલોચન ઘાટ. તો આ ત્રિલોચન ઘાટ છે અને દરેક ઘાટે તમે સ્નાન કરી શકો છો. હવે જે ઘાટ આવ્યો છે તે છે બદ્રીનારાયણ ઘાટ. અલગ અલગ ઘાટ જેમ જેમ આવતા જશે એમ હું તમને દેખાડતો જઈશ. હવે સામે જે આવે છે તે છે ગાય ઘાટ, જે આપણો બોટવાળો હોય તે પણ આપણે સમજાવતો હોય. એનું કેવું છે કે ભાઈ અહીંયા જે છે ને ગાયનું દાન પુણ્ય તમે કરો તો સારું રહે. આ જે ગાય ઘાટ સામે તમને દેખાય છે અને દરેક જે ઘાટ છે ને ત્યાં પાણી થોડું છીછરું હોય છે, એટલે જો તમને તરતા નથી આવડતું તો પણ કોઈ વાંધો નથી, ગોઠણ સુધીનું પાણી હોય છે. દોસ્તો ખાસ વાત એ છે કે આ જે દરેક ઘાટ આવે છે ને, જેમ કે અહીંયા હનુમાન ઘાટ છે, તો દરેક ઘાટ પાસે અનેક મંદિરો પણ છે. જો તમે ચાલીને અથવા પોતાની રીતે આવશો ને એ બાજુથી
તો દરેક મંદિરોના પણ તમે દર્શન કરી શકો છો. દોસ્તો, અમેરિકાના જે પ્રખ્યાત લેખક છે માર્ક ટ્વેન, તેમણે આ શહેર વિશે એવું કહ્યું છે કે બનારસ શહેર જે છે ને એ પરંપરાઓથી પણ જૂનું છે, પરંપરાઓથી પણ જૂનું છે. અને જે કિંવદંતીઓ છે લિજેન્ડરી, એના કરતાં પણ આ જૂનું શહેર છે. દરેક જે જૂના શહેરોનો ઇતિહાસ છે એ દરેકનું જો તમે પુસ્તક બનાવો, એનો ડબલ ભાગ કરો, એના કરતાં પણ જૂનો ઇતિહાસ છે આ બનારસ શહેરનો. હવે સારી વાત એ છે કે જો તમે આ ગંગા કિનારે જ કોઈ હોટલ કે પછી પેઈંગ ગેસ્ટ તરીકે તમે રહેવા માગતા હોય ને, તો જો અલગ અલગ તમને જે ઘર દેખાય છે ને, જે એકદમ એક્ઝેક્ટ ગંગાના કિનારે જ છે, ત્યાં પણ તમે હોટલ રાખી શકો છો. ઘણા જે ઘરવાળાઓ છે તે પેઈંગ ગેસ્ટ તરીકે પણ રૂમ આપતા હોય છે, તો તમે ત્યાં પણ ટ્રાય કરી શકો છો. ભાડાની જો વાત કરીએ તો 1000-2000 આસપાસ ભાડું હોય છે. અને દોસ્તો, જે ફેમસ ઘાટ છે મણિકર્ણિકા ઘાટ, તે આ છે. જુઓ, મણિકર્ણિકા ઘાટ બનારસના સૌથી જૂના ઘાટમાંથી એક છે. એવું કહેવાય છે કે બનારસ જે છે ને એનો ગંગા કિનારો અંતિમ સંસ્કાર માટે આખી પૃથ્વી પર સૌથી શ્રેષ્ઠ છે. સામે છે ઘાટ, જુઓ, મણિકર્ણિકા ઘાટ જે છે એની બાજુમાં જ મોટી સંખ્યામાં મૃતદેહો જે છે તેને સળગાવવામાં આવે છે. 24 કલાક અહીંયા પોતાના જે વહાલાઓ જે છે મૃત્યુ પામ્યા હોય તેમને અહીં અંતિમ સંસ્કાર માટે અહીંયા લાવવામાં આવે છે. જુઓ, અને દોસ્તો, કાશી વિશ્વનાથ મંદિર છે જે એ અહીંયાથી જઈ શકાય છે. જુઓ, અહીંયા સુધી બોટ આવે છે, તમે પગથિયા ચડીને ઉપર જઈ શકો છો. આપણે જવાનું છે ત્યાં, પણ સૌથી પહેલાં આપણે જે ગંગા આરતી છે ફેમસ એ હું તમને દેખાડીશ, ત્યારબાદ આપણે મંદિરની અંદર પણ જઈશું. અત્યારે સાંજના 6:30 થયા છે અને જે દશાશ્વમેઘ ઘાટ છે કે જ્યાં પ્રસિદ્ધ ગંગા આરતી થાય છે, તે થાય છે 7:00 PM. એટલે જે તમામ બોટ જે છે ને એ તમને એ ઘાટ તરફ જતી જોવા મળશે. અને જે સામે તમને દેખાય છે ને એ છે માન ઘાટ, માન મહેલ ઘાટ જેને કહેવામાં આવે છે. આપણા જે ઐતિહાસિક પુસ્તકો છે એમાં પણ આ જગ્યા અને માન મહેલ ઘાટ જે છે એના વિશે ઘણું બધું લખવામાં આવ્યું છે. દોસ્તો, આ જે દશાશ્વમેઘ ઘાટ જે છે ને એ રાજા દશરથ હતા તેના નામ પરથી રાખવામાં આવ્યો છે. અને હવે આપણે એ ઘાટ પાસે પહોંચી પણ ગયા છીએ. જો ગંગા કિનારો જે છે એ ફરવા માટે આ પ્રકારની જે મોટી મોટી શિપ છે એ પણ અહીંયા ચાલુ થઈ છે. જો અલકનંદા નામ છે આનું, અ ડિવાઇન વોઇઝ. ટિકિટ થોડી વધારે હોય છે. જો સામેની સાઈડમાં જે પ્રેમચંદ, મુનશી પ્રેમચંદ થઈ ગયા હિન્દીના પ્રખ્યાત લેખક, તેમના નામનું પણ એક ઘાટ છે. જુઓ ભાઈ, તો આ જે ઘાટ છે ને ઘાટના કિનારે અનેક મોટા મોટા મહેલો પણ જે તે સમયના રાજા મહારાજાઓ જે છે એને બંધાવેલા છે. બનારસ શહેર જે છે એ શાસ્ત્રીય સંગીત, બનારસ ઘરાના જે કહેવાય છે એનું ઉદ્ગમ સ્થાન છે, મતલબ કે કેન્દ્રબિંદુ છે જે બનારસ ઘરાના કહેવાય છે. આ ઉપરાંત ગોસ્વામી તુલસીદાસજીએ આ જ શહેરમાં જે રામચરિત માનસ જે છે એની રચના કરેલી છે. આ ઉપરાંત ઘણા બધા લિજેન્ડરી લોકો જે છે આ શહેરમાં જન્મેલા છે. ઘણા લોકોએ આ શહેરમાં પોતાનું જે કાર્ય મથક જે છે વર્ષો પહેલાં બનાવી ચૂક્યા છે. એટલે દરેક રીતે આ જે બનારસ શહેર છે એ મહાન છે, પુરાતન છે. દોસ્તો, સામે છે ને રાજાઘાટ છે. જો તમે સની દેઓલનું ઘાતક ફિલ્મ જોયું હશે ને, તો ઘાતક ફિલ્મની શરૂઆતમાં સની દેઓલ વારાણસીમાં જ રહેતો હોય છે અને અમરીશ પુરી તેનો પિતા, તો એ જે ઘાટ દેખાડે છે ને એ ઘાટ છે આ રાજાઘાટ. એનું શૂટિંગ અહીંયા થયું હતું. તો દોસ્તો, અત્યારનો માહોલ તમને દેખાડું. જુઓ, આ બધા લોકો, બધી બોટ અહીંયા આવી ગઈ. જુઓ, બધી બોટ કિનારે લાંગરી દેવામાં આવી છે. બધા લોકો રાહ જોવે છે ગંગા આરતીની. 10 મિનિટ બાદ આરતી શરૂ થશે. ગંગા આરતી માટે તમે આવા જે ફૂલવાળા દીવા છે ને એ પણ તમે લઈ શકો છો. આ લોકો બોટમાં જ વેચવા આવે છે, 20 રૂપિયા લેશે. જ્યારે ગંગા આરતી ચાલતી હોય ત્યારે તમે પણ જે આ દીપ છે પ્રજ્વલિત કરી અને ગંગામાં પ્રવાહિત કરી શકો છો. ભાઈ, જો આ લેમન ટી પણ લઈ લીધી છે અહીંયા. આ લોકો બોટ પર વેચતા હોય છે. પ્રચંડ અવાજ સાથે વાગતા શંખનાદ, ડમરૂ, ઘંટી અને આરતીના મધુર સ્વરથી આખું વાતાવરણ દિવ્ય થઈ જાય છે. 1991 થી વારાણસીના આ દશાશ્વમેઘ ઘાટ પર રોજ સાંજે ગંગા આરતી થાય છે, જેને જોવા માટે જેટલા ભારતીયો અહીં પહોંચે છે તેના કરતા વધુ વિદેશીઓ અહીં આવે છે. જીવનમાં ક્યારેક જોવા મળતું આ અદભુત દ્રશ્ય લોકો આખી જિંદગી યાદ રાખે છે. તો ફાઇનલી 7:30 થઈ ગયા છે અને જે ગંગા આરતી છે બનારસની તે હવે પૂર્ણ થઈ ગઈ છે. તો ગંગા આરતી આપણે જોઈ લીધી છે. હવે આપણે દર્શન કરવા જઈશું કાશી વિશ્વનાથ મહાદેવના, જે એક જ્યોતિર્લિંગ છે, જે 12 જ્યોતિર્લિંગ છે એમાંનું એક જ્યોતિર્લિંગ છે અને બનારસ શહેરનું મુખ્ય કેન્દ્ર છે. આ ગંગા કિનારો છે, ત્યાં બોટમાં આપણે આવ્યા, થોડા પગથિયા ચડી અને મહાદેવના દર્શન કરવા જઈશું. તો મંદિરનું જે પરિસર છે એમાં આપણે આવી ગયા છીએ. ભાઈ, આગળ જતા મોબાઈલ ક્યાંક જમા કરાવવા જ પડશે, એટલે જ્યાં સુધી જમા નથી કરાવતા ત્યાં સુધી અંદરના જે દ્રશ્યો છે મંદિરના એ હું તમને દેખાડી દઉં. બીજા ઘણા બધા મંદિરો છે, જેમ કે અહીંયા છે શ્રી માંધાતેશ્વર મહાદેવ. ભાઈ, જો મંદિરમાં ટોયલેટની વ્યવસ્થા છે, પીવાના પાણીની ફ્રી વ્યવસ્થા છે, એ તમામ વ્યવસ્થાઓ અહીંયા છે, એટલે તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આ ઉપરાંત જો તમારે નાસ્તો કરવો હોય
તો નાસ્તો પણ તમે કરી શકો છો. ઘણા બધા સ્ટોલ જે છે અહીંયા લાગેલા છે. જો મંદિર પરિસર આ બાજુ છે, મલ્લિકાર્જુન ભવન આ બાજુ છે, વિશ્વનાથ દ્વાર આ બાજુ છે. તો જુઓ આ લાઈન જે છે ને એ મંદિરમાં જવા માટેની લાઈન છે. ક્યારેક એક કલાક, ક્યારેક બે કલાક, ક્યારેક ત્રણ કલાક જેટલો સમય તમને થઈ શકે છે. અને સામે જે દરવાજો છે ને એ છે કાશી વિશ્વનાથ મંદિરનો. અંદર મોબાઈલ લઈ જવાની પરમિશન નથી. ભોળાનાથને ચડાવવા માટે તમારે દૂધ લેવું હોય તો દૂધ પણ તમને અહીંયાથી મળી જશે, ગેટ પાસેથી આગળથી મળી જશે. 10 રૂપિયાને નાનું અમથું એક જે છે તમને ગ્લાસ આપશે. દોસ્તો, આ કાશી વિશ્વનાથ મંદિરને મોહમ્મદ ગોરીથી લઈ શાહજહાં અને ઔરંગઝેબ જેવા મુસ્લિમ આક્રાંતાઓએ અનેક વખત તોડી પાડ્યું, પણ દર વખતે આ મંદિર પહેલા કરતા વધુ આલિશાન બન્યું. તમને જણાવી દઉં કે મંદિરની અંદર 60 સેન્ટીમીટર લાંબુ શિવલિંગ છે. મુખ્ય મંદિરની આસપાસ કાલ ભૈરવ, કાર્તિકેય, વિષ્ણુ, ગણેશ, પાર્વતી અને શનિદેવના પણ નાના મોટા મંદિરો આવેલા છે. તો મિત્રો, સરસ મજાના મારે પણ દર્શન થઈ ગયા. પણ આજે એવું હતું કે આજે શ્રી શ્રી રવિશંકરજી છે જેઓ આજે દર્શન કરવા આવ્યા હતા, એટલે VIP દર્શનના કારણે 1.5 કલાક અમારો બગડ્યો. લગભગ 1.5 કલાક જેટલો સમય લાગ્યો મને. આજે ગંગા દ્વાર છે, અલગ અલગ 4 કા 3 દ્વાર છે. કોઈ પણ દ્વારથી તમે પ્રવેશી શકો છો, લાઈન તો લાંબી જોવાની. હું અહીંયા ગંગા દ્વારથી પ્રવેશ્યો હતો અને 1.5 કલાકની અંદર સરસ મહિના દર્શન થઈ ગયા. હવે દોસ્તો, માની લો કે તમારે લાઈનમાં નથી ઊભું રહેવું, તો 300 રૂપિયાની એક સુગમ દર્શનની ટિકિટ લેશો તમે તો તમારો ઝડપથી વારો આવી જશે 10-15 મિનિટમાં. દેશમાં જે 7 પુરીઓ છે તેમાં શિવ અને કાલ ભૈરવની આ નગરીનો પણ સમાવેશ થાય છે. આ શહેર વરુણા અને 80 નામની 2 નદીઓની મધ્યમાં વસેલું હોવાથી વારાણસી કહેવાય છે. એવું પણ મનાય છે કે આ નગર ભગવાન શિવના ત્રિશુલની અણી પર વસેલું છે. તો દોસ્તો, મને આશા છે કે ભારતના સૌથી જૂના અને સૌથી સમૃદ્ધ શહેર એવા કાશી, બનારસ, વારાણસીનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. કાશી વિશ્વનાથ મંદિર હોય કે પછી દશાશ્વમેઘ ઘાટ, અહીંયાની ગંગા આરતી હોય કે અહીંયાનું બનારસ પાન, અહીંયાની તહેઝીબ એટલે કે સંસ્કૃતિ અલગ છે. તો જીવનમાં એક વખત બનારસ, કાશી, વારાણસી આવો, તમારું મન પ્રફુલ્લિત થઈ જશે. બનારસમાં વિડીયો પસંદ આવ્યો તો લાઈક અને શેર કરો, અને આવા જ વિડીયો આગળ પણ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જો તમે આ વિડીયોને ફેસબુક પર જોઈ રહ્યા છો તો અમારા પેજને લાઈક અને ફોલો કરી દો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.